અમારી સાથે સંજય પણ જોડાયેલા છે. સંજય, સવારે 7 વાગ્યાથી આ પ્રક્રિયાની શરૂઆત થઈ હતી, 6 વાગે આ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. મતદારો અત્યારે લાઇનોમાં શું ઉભા છે, તેમને મતાધિકારનો ઉપયોગ કરવા દેવામાં આવશે, કેવા પ્રકારની અત્યારે કાર્યવાહી હાથ ધરાઈ છે? બિલકુલ દીપા, સવારે 7 વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ હતી અને 6 વાગ્યાના ટકોરે જે છે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. પરંતુ જે પ્રકારનો ચૂંટણી પંચનો જે નિયમ છે કે જે પણ મતદારો જ્યારે મતદાન મથકની અંદર હોય અને 6 વાગ્યા હોય તો તેઓ જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હોય તો તેઓ મતાધિકારનો ઉપયોગ કરી શકે છે અને તે પ્રકારની અહીંયા અત્યારે રાહ જે છે તે જોવાઈ રહી છે. હાલ આપ જે દ્રશ્ય જોઈ શકો છો કે અત્યારે અમદાવાદના કામેશ્વર વિદ્યાલયનું જે આ મતદાન મથક છે કે ત્યાં જે મતદાન પ્રક્રિયા સાથે સંકળાયેલા જે કર્મચારીઓ જે છે અધિકારીઓ છે કે તેઓ જે પણ કોઈ મતદાર હજુ પણ જે મતદાન મથકની અંદર હોય અને તેઓ જો મતદાન તેઓને મતાધિકારનો કરવાનો બાકી હોય તો તેઓની રાહ જોવાઈ રહી છે. ત્યારબાદ હવે જે છે ત્યારબાદ આ જે ઈવીએમ જે છે તે સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરાશે. જે પ્રકારની મતદાનની જો વાત કરવામાં આવે તો ઓવરઓલ 5 વાગ્યા સુધીના જે આંકડા જે સામે આવ્યા છે જેમાં સરેરાશ મતદાન જે છે 55% જેટલું મતદાન 5 વાગ્યા સુધીનું નોંધાયું છે. ખાસ કરીને અમદાવાદ ઈસ્ટ અને વેસ્ટ 6 વાગ્યા બાદ એટલે 6 વાગ્યા સુધીનો જે આંકડો આવશે તેના પર સૌની નજર રહેવાની છે. વિભુ આપણી સાથે જોડાયેલા છે. વિભુ